જય હિન્દ દોસ્તો, મોસ્ટ વેલકમ ટુ ગુજ્જુ કાર્સ યુટ્યુબ ચેનલ. મિત્રો, મારું નામ છે હિતેશ રૂડાણી. સ્વાગત છે આ બધાનું ગુજ્જુ કાર્સ યુટ્યુબ ચેનલની અંદર. તો આજે હું આપને એક એવી જગ્યાએ લઈને આવી ગયો છું જ્યાંનો હેતુ પર્યાવરણને સાચવવાનો, સાથે સાથે આપના સ્ક્રેપ વ્હીકલના સારામાં સારો રેટ આપે અને સારામાં સારી રીતે એનું રીસાયકલ થાય એવા પ્રોજેક્ટના આજે આપણે ભાગીદાર થવાના છીએ. તો એવા કાર્યક્રમની અંદર આવી ગયા છીએ જે ટાટા મોટર્સ તરફથી છે. ટાટા મોટર Re.Wi.Re પ્રોજેક્ટ. આ પ્રોજેક્ટ જે છે એ સુરતની અંદર સ્થિર છે અને ઓલ ઓવર ગુજરાતમાં કહીએ તો ફક્ત સુરતની અંદર જે સૌ પ્રથમ સ્ટાર્ટઅપ અહીંયા ચાલુ થયેલું છે. અહીંયા આપની જે કોઈ પણ જૂની ગાડીઓ છે એને સ્ક્રેપિંગ માટે આપ લાવી શકો છો. એ ચાહે કમર્શિયલ વ્હીકલ હોય, ચાહે પેસેન્જર વ્હીકલ હોય કે ચાહે આપનું પ્રાઇવેટ વાહન હોય, સારામાં સારા બેનિફિટ, અને એ પણ કેટલા બધા બેનિફિટ છે આગળ વિડીયોમાં હું આપને જણાવવાનો છું. તો આવો સાથે મળીને આજે હું તમને બતાવું કે Re.Wi.Re પ્રોજેક્ટની અંદર જે સ્ક્રેપ પ્રોજેક્ટ છે એની અંદર તમને શું શું બેનિફિટ મળે એમ છે, ગવર્મેન્ટ તમને શું શું બેનિફિટ પ્રોવાઈડ કરે એમ છે, અને કેવા પ્રકારના એમાંથી આપણને ફાયદા થઈ શકે એમ છે, સાથે જ પર્યાવરણનું સંરક્ષણ પણ થઈ શકે છે. તો આ વિડીયો અંત સુધી જરૂરથી જોજો. સાથે જ અમારી ગુજ્જુ કાર્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. આવા નવા વિડીયો જોતા રહેવા માટે જરૂરથી બેલ આઇકન દબાવજો. તો આપણે વિડીયો સ્ટાર્ટ કરીશું ટાટા મોટર્સના Re.Wi.Re પ્રોજેક્ટ સાથે. દોસ્તો, ટાટા મોટર્સનું સુરત સ્થિત આ સ્ક્રેપિંગ યાર્ડ કુલ 35,000 સ્ક્વેર ફૂટની અંદર એટલે કે 5 એકરમાં ડેવલપ કરેલું છે, જેમાં વર્ષે દાડે 15,000 કરતાં વધારે ગાડીઓ સ્ક્રેપ થઈ શકે છે, જેનાથી પ્રદૂષણમાંથી મુક્તિ મળી શકે છે. મિસ્ટર P.B. બાલાજીના હસ્તે આ રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મને પણ સહભાગી બનવાનો મોકો મળ્યો હતો. દોસ્તો, સુરત સ્થિત અંબિકા ઓટોમોબાઈલ્સના માધ્યમ દ્વારા આ કાર્યક્રમનું જે ઉદ્ઘાટન થયું એમાં ટાટા મોટર્સના ચીફ ફાઇનાન્શિયલ એક્ઝિક્યુટિવ એવા P.B. બાલાજી, જેનો પણ આપણે ઇન્ટરવ્યૂ કરેલો છે, આવો એ પણ જોઈએ. आई एम फ्रॉम हितेश रुडानी, गुज्जू कार्स. सर, ये जो अपना Re.Wi.Re प्रोजेक्ट है उसमें ये गवर्नमेंट की तरफ से कौन कौन से बेनिफिट मिलने वाले हैं? सी मेन है गवर्नमेंट के तरफ से अभी जो स्क्रैपेज व्हीकल्स एंड ऑफ लाइफ हो गया, उसका रजिस्ट्रेशन, उसका चेकिंग हर रोज होता है, उसका रेगुलरली चेकिंग होता है. दैट विल गो अवे बिकॉज यू गेटिंग योर स्क्रैप्ड योर व्हीकल एंड गेटिंग अ न्यू व्हीकल, दैट प्रोसेस गोज अवे. सेकेंड, उसमें रोड टैक्स में बेनिफिट भी मिलता है उसको. अच्छा. सो देयरफॉर व्हेन यू टेक दिस सर्टिफिकेट, बिकॉज यू नीड अ फॉर्मल सर्टिफिकेट ऑफ फॉर डिस्ट्रक्शन, तो वी विल इशू अ फॉर्मल सर्टिफिकेट ऑफ डिस्ट्रक्शन. उसको लेके आप रोड टैक्स भी कमी होएगा. And उसमें OEMs we will start looking at incentives for that particular scheme as well, that we are still considering, but we will look at that. मैं यहाँ सूरत से ही हूँ, आप जो सूरत में पधारे हो उसके लिए तो सबसे पहले मैं थैंकफुल हूँ आपके लिए. Thank you. तो दूसरा मेरा ये एक सवाल भी था कि ये जो इधर गुजरात लोकल पार्सिंग की गाड़ियाँ है वो तो यहाँ पे स्क्रैप होगी, या फिर कस्टमर को ये भी जानकारी चाहिए कि चाहे कोई भी पार्सिंग की गाड़ियाँ हो, अदर स्टेट की भी हो, उसके लिए भी यहाँ वो मिलेगा? See, उसका सर्टिफिकेट पहले वो गाड़ी वो अंदर लेने के पहले वो RTO से उसका क्लियरेंस लेना पड़ेगा हमको. कहीं वो गाड़ी का वो कोई चोरी व्हीकल नहीं है, उसमें फ्रॉड भी हो सकता है ना, उसका गलत ओनरशिप का व्हीकल है, कोई उसका वो हाइपोथिकेशन है, ऑल दैट विल बी क्लियर्ड आउट फर्स्ट. फर्स्ट अप्रूवल आने के बाद वो सर्टिफिकेट हमको मिलता है, सर्टिफिकेट ऑफ डिस्ट्रक्शन के लिए रेडी है, देन वी कैन टेक एनी व्हीकल एनी फ्रॉम एनीवेयर. ओके, थैंक यू मच सर. थैंक यू. थैंक यू. દોસ્તો, ટાટા મોટર્સનો Re.Wi.Re એટલે કે રિસાયકલ વિથ રિસ્પેક્ટ પ્રોજેક્ટ જે સુરતના અંબિકા ઓટોમોબાઈલ્સની અંદર આજે P.B. બાલાજી એટલે કે ગ્રુપ ચીફ ફાઇનાન્શિયલ ઓફિસર્સ જે ટાટા મોટર્સના છે એમના વરદ હસ્તે આજે એમનું ઉદ્ઘાટન થયેલું છે. તો દોસ્તો, હવે હું આપને લઈ જાઉં છું સ્ક્રેપિંગ યાર્ડ તરફ, કે જ્યાં જેની ફેસિલિટી ફ્રેન્ચ કન્સલ્ટિંગ ફર્મથી ડિઝાઇન કરવામાં આવી છે, જેની ડિઝાઇન, ટ્રેનિંગ અને IT સિસ્ટમથી માંડીને બધું જ આવી જાય છે. મિત્રો, જૂના વાહનો સ્ક્રેપ કરવા એ સમયની માંગ છે, કેમ કે 15 વર્ષથી વધારે જૂના વાહનો નવા વાહનોની તુલનામાં 4 થી 6 ગણો વધારે કાર્બન કાઢે છે. અને એક સર્વે મુજબ આખા ભારતભરમાં આવા 1 કરોડથી વધારે વાહનો દોડી રહ્યા છે, જેનાથી સૌથી વધારે પ્રદૂષણ થઈ રહ્યું છે અને તેનાથી માનવજાતને પણ ખતરો રહેલો છે.
આવા વાહનોને સ્ક્રેપ કરવાથી પ્રદૂષણ ઉત્સર્જનમાં 15 થી 20% કમી આવશે. અહીંયા ફક્ત વાહનો વર્ષના આધારે નહીં પરંતુ ફિટનેસ વગરના બધા જ વાહનોનું સ્ક્રેપિંગ થાય છે, જેનાથી ફરી વાપરી શકાય એવા પાર્ટ્સ અને આયાત કરવામાં આવતા પ્રાકૃતિક સંસાધનો ઉપર પણ દબાવ ઓછો થશે. રીવાયર પ્રોજેક્ટના બધા કર્મચારીઓને સેફટી એ ફર્સ્ટ સાથે કામ કરવાનું હોય છે, જેમાં બધા સંસાધનો જોઈ શકો છો જે સેફટીના માટે છે. અને સૌ પ્રથમ ગાડીઓનું ઇન્સ્પેક્શન થાય છે, જેની અંદરથી રીયુઝ થઈ શકે એવા પાર્ટ્સ અને ફરીથી બની શકે એવા પાર્ટ્સ અલગ કરવામાં આવે છે. પેસેન્જર વ્હીકલને અલગ અલગ 5 ડિપાર્ટમેન્ટથી સ્ક્રેપ કરવામાં આવે છે, જેમ કે પ્રથમ ડિપાર્ટમેન્ટમાં દરવાજા, બેટરી અને ટાયર હટાવવામાં આવે છે. બીજા ડિપાર્ટમેન્ટની અંદર એન્જિન અને બીજા પુર્જાઓ. આવી રીતે છેલ્લે ફક્ત બોડી વધે છે, જેને પ્રેસિંગ મશીનથી ગઠ્ઠો બનાવી દેવામાં આવે છે. દોસ્તો બેક સાઈડમાં તમે જોઈ શકો છો જે સ્ક્રેપ છે એને ડમ્પ કરવામાં આવે છે, એકદમ કમ્પ્રેસ કરીને મોટી બધી ચીજને એકદમ નાની એવી કમ્પ્રેસ કરીને કરી આપવામાં આવશે, જેને અહીંયાથી સીધી રીસાયકલની અંદર મોકલવામાં આવશે. આપ જોઈ શકો છો બેક સાઈડમાં એ પ્રોસેસ ચાલુ છે. દોસ્તો 1200 કિલોગ્રામની કાર અથવા તો 5000 કિલોગ્રામનો એક ટ્રક એને કમ્પ્રેસ કરીને જે એનો સ્ક્રેપ કરવામાં આવે છે. આપ જોઈ શકો છો બેક સાઈડમાં ઘણા બધા દેખાય છે. 1200 કિલોગ્રામની કારનું એક માચિસના બોક્સ જેટલું સ્ક્રેપ થઈ જાય છે. અહીંયા બધા વાહનોને ડિવોલ્યુશન સિસ્ટમથી સ્ક્રેપ કરવામાં આવે છે અને 8 અલગ અલગ પ્રકારના ઓઇલને અલગ અલગ ટેન્કમાં સંગ્રહિત કરવામાં આવે છે. ને ફક્ત આટલું જ નથી દોસ્તો, ટાટા મોટર્સ એ આપણા દેશની એકમાત્ર એવી કંપની છે કે જે હર હંમેશ માટે પર્યાવરણની સુરક્ષા માટે પ્રયત્નશીલ રહે છે. તમે અગર તમારા વાહનને ટાટા મોટર્સના રીવાયર સુવિધાનો ઉપયોગ કરીને સ્ક્રેપ કરાવશો તો તમને ડી રજિસ્ટ્રેશન અને સ્ક્રેપેજ માટેનું પ્રમાણપત્ર પણ આપવામાં આવશે, જેના દ્વારા તમે તમારા નવા વાહન ખરીદતી વખતે 0 રજિસ્ટ્રેશન ફી અને રોડ ટેક્સની અંદર પ્રાઇવેટ વ્હીકલમાં 25% અને કમર્શિયલ વ્હીકલમાં 15% સુધીની છૂટ મેળવી શકો છો. ટાટા મોટર્સના નવા વ્હીકલમાં તમને એક શોરૂમના ભાવથી 4 થી 6% સુધીની છૂટ મળશે. તો દોસ્તો ટાટા મોટર્સના રીવાયર સ્ક્રેપ પ્રોજેક્ટનો આજે આપણે મુલાકાત લીધી. અહીંયાનું ઓપનિંગ સેરેમની સાથે સાથે કેવા પ્રકારના બેનિફિટ છે અને જે ટાટાના ચીફ એક્ઝિક્યુટિવ જે ફાઇનાન્શિયલ ચીફ એક્ઝિક્યુટિવ છે પી.બી. બાલાજી, એમની સાથેનો પણ આપણે સંવાદ જોયો. તો ઘણા બધા બેનિફિટ છે, સાથે ટાટા મોટર્સે પર્યાવરણની સુરક્ષામાં પણ ખાસું એવું ધ્યાન આપે છે. અને ટાટા મોટર્સ એ આપણું પોતિકું એટલે કે આપણા દેશનું વ્હીકલ છે, તો આપણે જરૂરથી આમાં સહભાગી બનીએ. અગર કોઈ આપનો સ્ક્રેપેડ વ્હીકલ છે જે 15 વર્ષથી જૂનું છે અથવા તો કોઈ પ્રાઇવેટ વ્હીકલ છે જે 20 વર્ષથી જૂનું છે, તો જરૂરથી એક વખત ટાટા મોટર્સના રીવાયર સ્ક્રેપ પ્રોજેક્ટની અંદર જરૂરથી એક વખત આવજો અને અહીંયાની જે કોઈ ફેસિલિટી છે સાથે જ અહીંયાના જે પણ બેનિફિટ છે, જે ગવર્મેન્ટ તરફથી પણ બેનિફિટ્સ મળે છે, એનો સંપૂર્ણપણે લાભ ઉઠાવજો. તો આવા જ એક વિડીયોની અંદર હવે પછી ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ એન્ડ ગુડ બાય.